Zanish Cancer Hospital patient from Ahmedabad happy with final result in scarless surgery for carcinoma maxilla. નમસ્કાર, હું તરુણ પંચાલ અને મારા ફાધર dahyabhai સી પંચાલ. એકચ્યુઅલી એમને એક ચાંદી હતી અને એ ઘણા સમયથી મળતી નથી. રિપોર્ટ્સ કરાયો તો ખબર પડી કે એમને કેન્સર ડિટેક્ટ કરેલું, કેન્સરનું શરૂઆતનું લેવલ. આ જ્યારે અમને ખબર પડી તમારી થોડી જમીન ખસી ગઈ હતી અને અમને એમ કે હવે કરવું. પછી અમે અમુક ડૉક્ટરનું બતાવ્યું, કોણ ગણાવીએ કે તમારે આ બાપ કટ કરવું પડશે, અહીંયાથી જેટલું બહાર કાઢવું પડશે, તમારો ચહેરો આમ થઈ જશે. ઘણા બધા અમે ડરી ગયા હતા કે આટલો બધો ફરક પડશે. પછી અમે એક મારા મિત્રો છે 𝐤𝐸𝐵 પંચાલ, ડૉક્ટર 𝐤𝐸𝐵 પંચાલ રેફરન્સ એમણે આપ્યો નિશાંતભાઈ સંઘવી સિરિયસ કેન્સર હોસ્પિટલ. અમે અહીંયા આવ્યા, એને કીધું કે તમે અહીંયા આવ્યા છો અને ઓપરેશનમાં આજ કટ આવશે, ઇવન જરૂર પડશે નહીં. એમની પાસે એક લેટેસ્ટ ટેકનોલોજી છે, કેવી રીતે ઓપરેશન કરવું. એમનું એક લેવલ તો ઊંચું છે બીજા કરતાં પણ, જો અમને લાગે. પણ જે એમણે કહ્યું હતું એવું એમણે પ્રૂફ પણ કરી બતાવ્યું. ઓપરેશન જો તમે ક્યાંય એમાં કટ નથી, ક્યાંય આપ જરબો કે કાઢવીમાંથી અમુક જે આ ચહેરાનો આકાર જરાક પણ બગડ્યો. પહેલાં જેવો હતો ચહેરો, આજે પણ એવો જ ચહેરો છે. ખાવામાં બોલવામાં કોઈ તકલીફ પડતી નથી. અને એ ઓપરેશન કર્યા બાદ રિપોર્ટ ફરીથી કરાવડાયો. અત્યારે મારા ફાધર કેન્સરથી એકદમ મુક્ત બની ગયા છે અને તંદુરસ્ત પૂરું જીવન જીવી રહ્યા. અહીંયાનો સ્ટાફ, ડૉક્ટર સાહેબનો નેચર અને એની ફેસિલિટી ખૂબ જ સરસ છે. આ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.